क्या दिवसे आंतरराष्ट्रीय आल्बिनिज्म दिवस की उजवणी करवामां आवे छे? तो 13 जूनना रोज। भारतीय मूळना क्या पत्रकार ने वर्ष 2021 पुलित्जर पुरस्कार एनायत करवामां आव्यो छे? तो मेघा राजगोपालन ने आ एवोर्ड थी सम्मानित करवामां आव्या छे। पुलित्जर पुरस्कार छे ए क्या क्षेत्र में आपवामां आवे छे? तो पत्रकारत्व क्षेत्र आ एवोर्ड आपवामां आवे छे। जोसेफ पुलित्जर द्वारा क्या वर्षे पुलित्जर पुरस्कार नो प्रारंभ करवामां आव्यो हतो? तो 1970 थी प्रारंभ थयो। श्री नफ्ताली बेनेट क्या देशना वडाप्रधान बन्या छे? तो इजरायलना वडाप्रधान बन्या छे। नफ्ताली बेनेट ए इजरायलना केटलामा वडाप्रधान बन्या छे? तो 13मा वडाप्रधान बन्या छे। विश्व रक्तदान दिन अथवा तो स्वैच्छिक रक्तदान दिवस क्यारे उजववामां आवे छे? तो 14 जूनना रोज। वर्ष 2021 विश्व रक्तदान दिवस की थीम शू थी? गीव ब्लड एंड कीप द वर्ल्ड बीटिंग। ऑप्शन बी है ये आपको जवाब रहे। क्या प्रसिद्ध वैज्ञानिक जन्मदिन 14 जून विश्व रक्तदाता दिवस तरीके उजवीए छे? तो कार्ल लैंडिस टीनर जेने आ ब्लड ग्रुप की शोध करी थी। ए बी ओ ब्लड ग्रुप शोधक नाम तो आप चर्चा थी गई कार्ल लैंडिस टीनर बराबर। अगौ प्रश्न पूछाई गयो तलाटी में। फ्रेंच ओपन 2021 मेन्स सिंगल टाइटल विजेता कोण था? तो नोवाक जोकोविच था। फ्रेंच ओपन 2021 मेन्स सिंगल टाइटल विजेता नोवाक जोकोविच क्या देशना है? तो आ सर्बियाना है। जो रमत गमत पूछाती हो बराबर एनी अंदर आ प्रश्नों से बहुत महत्वना रहता हो। फ्रेंच ओपन 2021 विमेन्स सिंगल टाइटल विजेता महिला खिलाड़ी कोण था? तो सुश्री बारबोरा क्रेजिशिकोवा हता। अने आ जे बारबोरा क्रेजिशिकोवा छे ए चेक रिपब्लिक देशना छे। एना पछीनो प्रश्न ई छे चेक रिपब्लिक देशना छे। फ्रेंच ओपन टेनिस टूर्नामेंट कई कोर्ट पर रमवामां आवे छे? तो क्ले कोर्ट पर रमवामां आवे छे। ताजेतरमां श्री संचारी विजयनुं निधन थयुं छे તે કઈ ભાષાના પ્રસિદ્ધ અભિનેતા હતા? તો કન્નડ ભાષાના પ્રસિદ્ધ અભિનેતા હતા। શ્રમિકોની ઓનલાઈન નોંધણીની પહેલ કરનાર પ્રથમ રાજ્ય કયું હતું? તો મારું ગુજરાત હતું। વૈશ્વિક પવન દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો 15 જૂનના રોજ ઉજવવામાં આવે છે। તાજેતરમાં બ્રિટનમાં કેટલામી G7ની સમિટનું આયોજન થયું? તો 47મી G7ની સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું। બ્રિટનમાં યોજાયેલી 47મી G7ની સમિટ છે એમાં અતિથિ દેશો તરીકે क्या क्या देशों भाग लीधो हतो? तो एक तो आपणो भारत हतो, एक ऑस्ट्रेलिया हतो, दक्षिण आफ्रिका हतो अने दक्षिण कोरिया हतो। एटले के ऑप्शन ए छे ए आपणो जवाब रहेशे। वर्ष 2022 G7 48મી समिट क्या देश में योजाशे? तो जर्मनी खाते योजाशे एवी जाहेरात करी देवामां आवी छे। वर्ल्ड गिविंग इंडेक्स 2021 रिपोर्ट अनुसार विश्व में सौथी वधु दान करनार देशों में भारतनो क्रम 14मो रह्यो छे। वर्ल्ड गिविंग इंडेक्स 2021 रिपोर्ट अनुसार विश्व में सौथी वधु दान करना देशों में प्रथम क्रमे इंडोनेशिया रह्यू छे। पछी इंडिया इंटीग्रेसिव एक्सपोर्ट कमिटी ऑन मलेरिया एंड क्लाइमेट जेनू शॉर्ट नेम छे IFC એટલે પરીક્ષામાં પૂછાય ત્યારે આપણા માટે ઇમ્પોર્ટન્ટ એ બનશે કે IFC નું પૂરું નામ શું છે? તો ઇન્ડિયા ઇન્ટરગ્રેન્સી એક્સપર્ટ કમિટી ઓન મેલેરિયા એન્ડ ક્લાઇમેટ। ખાસ યાદ રાખજો આનું પૂરું નામ પૂછાવવાનું બહુ શક્યતા છે। એની તાજેતરમાં રચના કરવામાં આવી છે તો શેના માટે છે? આપણે આમાં જોઈએ મલેરિયા તો આપણે ખબર પડી જાય પણ ખાસ રાખવાનું છે ક્લાઇમેટ જોઈ અને ભૂલ નથી ખાઈ જવાની એટલે ઓપ્શન બી છે એ આપણો જવાબ રહેશે। હવે મિત્રો આપણે દર વીકની અંદર જે એક આખો જે પોઈન્ટ હોય એને આપણે ડિસ્ક્રિપ્ટિવ ભણીએ છીએ જે આખે આખા વીકની અંદર ઇમ્પોર્ટન્ટ હોય તો એની આજે ચર્ચા કરવાના છીએ। એની અંદર છે કર્ણાટક અને કેરળના લોકો છે એને તુલુ ભાષા બરાબર તુલુ ભાષા છે એને રાજકીય ભાષાનો દરજ્જો આપવા માટે માંગ કરી છે। આ તો પૂછાઈ શકે એવો મહત્વનો મુદ્દો છે જ પણ બંધારણના ભાગ સ્વરૂપે એની જે પેટા કલમો છે એમાંથી પણ ઘણું બધું પૂછાય છે એટલે આ મુદ્દાને આપણે જોવાનો છે। તો કે ભાઈ મુખ્યત્વે આ તુલુ ભાષા છે કર્ણાટક અને કેરળની અંદર બોલાતી જોવા મળે છે। આ અગાઉ તુલુ ભાષાને રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં સામેલ કરવા માટેની પણ માંગ થઈ ચૂકી છે અને માંગ એવી કરવામાં આવી છે કે ભાઈ આને 8મી અનુસૂચિમાં પણ સામેલ કરો। તો કે ભાઈ આ તુલુ ભાષા છે શું? તો કે તુલુ ભાષા એ એક દ્રવિડ કુળની ભાષા છે। આ મુખ્યત્વે કર્ણાટકના બે જિલ્લા અને કેરળના કસારગોદ જિલ્લામાં રહેતા લોકો બોલે છે એટલે મતલબ કે કેરળ અને કર્ણાટક સાથે એનો સંબંધ છે। રાજ્યમાં કેરળ અને કર્ણાટક રાજ્યો છે એની અંદર તુલુ પ્રભુત્વ ધરાવતા ક્ષેત્રમાં તુલુનાડ બરાબર તુલુનાડ તરીકે ઓળખવામાં આવે છે જ્યાં તુલુ ભાષા વધુ બોલતા હોય।
પછી આપણા માટે ઇમ્પોર્ટન્ટ શું છે? તો કે ભાઈ થોડા વર્ષો પહેલાં કર્ણાટક સરકારે છે એ શિક્ષણમાં તુલુ ભાષા રજૂઆત કરી હતી. પદના અને યક્ષગણ છે એ તુલુ ભાષાના જાણીતા લોકગીત છે, એનાથી આપણે કોઈ મતલબ નથી પરીક્ષાલક્ષી. હવે જોઈ લઈએ, આ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે બંધારણના ભાગ સ્વરૂપે, કરંટના ભાગ સ્વરૂપે અને જનરલ નોલેજના ભાગ સ્વરૂપે પણ. તો કે ભારતીય બંધારણનો ભાગ નંબર 17 પ્રશ્ન પૂછાય કે ભાષાઓની યાદી એ ક્યાં ભાગ સાથે સંબંધિત છે. તો ભાષાઓની છે એ ચર્ચા, સત્તાવાર ભાષાઓની જે યાદીઓ છે, ચર્ચાઓ છે, એ આપણે ભાગ 17ની અંદર કરવામાં આવી છે, 343થી લઈ અને 351 અનુચ્છેદની અંતર્ગત. તો કે ભાઈ 343થી 351 અંતર્ગત સત્તાવાર ભાષા જેને આપણે રાજભાષા કહીએ છીએ, જોજો યાદ રાખજો, આપણી હિન્દી એ રાષ્ટ્રીય ભાષા નથી, એ આપણી રાજભાષા છે. અગાઉ જીપીએસસી આસિસ્ટન્ટ પ્રોફેસરમાં પ્રશ્ન પૂછી લીધો છે, એટલે ખાસ યાદ રાખજો. તો આ સત્તાવાર રાજભાષાને સંબંધિત જોગવાઈ કરવામાં આવેલી છે. બંધારણના અનુચ્છેદ 345માં એવું કહેવામાં આવ્યું છે કે કોઈ પણ રાજ્યની વિધાનસભા પોતાના રાજ્યની રાજભાષા તરીકે હિન્દી અથવા તે પોતાને ગમે એ એક ભાષા રાખી શકે છે. એટલે દરેક રાજ્ય છે એ પોતાના ક્ષેત્રમાં જે બોલાતી હોય એ ભાષાને મહત્વ આપી અને એની રાજભાષા નક્કી કરતા હોય છે. એવી જ રીતે આપણે ગુજરાતમાં ગુજરાતી ભાષાને રાજભાષા તરીકે સ્વીકારેલી છે. પ્લસ હિન્દી તો રહેવાની જ તે, પણ સાથે સાથે આપણી જે ક્ષેત્રીય ભાષા હોય એવી રીતે દરેક રાખી શકે છે, તો આપણે ગુજરાતી રાખેલી છે. હવે ભારતીય બંધારણની અનુસૂચિ 8 વેરી ઇમ્પોર્ટન્ટ, જેમાં 22 માન્ય ભાષાઓ દર્શાવવામાં આવી છે. કેટલી વાર પ્રશ્ન પૂછાઈ ગયો છે? તો કે ભારતીય બંધારણની 8મી અનુસૂચિમાં ભારત દેશની સત્તાવાર ભાષાઓનો સૂચિબદ્ધ કરવામાં આવી છે, એટલે કે દર્શાવવામાં આવી છે. ભારતીય બંધારણના અનુચ્છેદ 344ની પેટા કલમ 1 અને 351 મુજબ 8મી અનુસૂચિમાં માન્ય ભાષાઓ કેટલી છે? તો હાલમાં ટોટલ 22 ભાષાઓ સમાવિષ્ટ થયેલી છે. અને 8મી સૂચિમાં મૂળ બંધારણની વાત કરીએ તો 14 ભાષાઓ હતી, જે વધી અને કેટલી થઈ ગઈ છે? તો 22 થઈ ગઈ છે. તો પ્રશ્ન એમ પૂછાય કે મૂળ બંધારણથી હાલ સુધીમાં કેટલી ભાષાઓ ઉમેરવામાં આવી છે? તો 14 અને 22નો તફાવત તમને ખબર હોવો જોઈએ, એટલે કે 8 ભાષાઓ ઉમેરવામાં આવી છે. પહેલાં કેટલી હતી? તો 14 હતી. અત્યારે કેટલી છે? તો 22 છે. બરાબર, એનાલિટિક પ્રશ્ન પૂછશે, હવે બેઠો બેઠો પૂછાવાના તો ચાન્સીસ ઓછા છે, એટલે આવી બાબતો આપણે ધ્યાન રાખવાની છે. બંધારણની માન્ય ભાષાઓની વાત કરીએ તો આપણે બધાને ખબર જ હશે, લગભગ એવો પ્રશ્ન પૂછાય કે નીચેનામાંથી કઈ ભાષા ભારતીય બંધારણમાં સમાવિષ્ટ નથી, ત્યારે ઓપ્શનમાં કાં તો અંગ્રેજી મૂકે છે, કાં તો રાજસ્થાની મૂકે છે. પણ એ સિવાય આપણે એ વાતની ધ્યાન રાખવું જોઈએ કે આપણી સામે એકવાર આ ભાષાઓ નીકળી ગયેલી હોવી જોઈએ. તો અસામી છે, બંગાળી છે, ગુજરાતી છે, હિન્દી છે, કન્નડ છે, કશ્મીરી છે, કોંકણી છે, ઉડિયા, પંજાબી, સંસ્કૃત, સિંધી, તમિલ, તેલુગુ, ઉર્દુ, તો આ ભાષાઓ છે. એ ઉપરાંત વાત કરીએ તો મલયાલમ, મણિપુરી, મરાઠી, નેપાળી, જો યાદ રાખજો નેપાળીને પણ દરજ્જો આપવામાં આવ્યો છે, બરાબર, બોડો, સાંથાલી અને મૈથિલી અને ડોંગરી. ખાસ યાદ રાખવાનું છે, નેપાળીમાં ભૂલ થાય, આપને એમ થાય આપણે થોડા નેપાળમાં આવી જઈએ, તો નેપાળી તો ન જોઈએ, પણ ખાસ યાદ રાખવાનું છે, ભૂલ ન થાય, એને આપણે 8મી અનુસૂચિમાં સ્થાન આપવામાં આવેલું છે. એટલે યાદ રાખવાનું છે, હાલ માન્ય ભાષાઓ કેવી છે? 22 છે. અને પહેલાં કેટલી હતી? તો કે 14 હતી, એટલે કે ઉપરની છે એ 14 પહેલાં હતી. તો આગળ જોઈએ તો કે ભાઈ બંધારણીય સુધારા દ્વારા ભાષાઓ ઉમેરવામાં આવે છે. ચલણી નોટ પર જોઈએ તો કુલ 17 ભાષામાં ભારતીય રૂપિયા એવું લખેલું જોવા મળે છે. પણ અમુક અનુચ્છેદ છે આપણા માટે પરીક્ષાલક્ષી ઇમ્પોર્ટન્ટ છે. રાજભાષામાં જોઈએ તો કે 343 અંતર્ગત હિન્દી આપણી રાજભાષા છે એવી જાહેરાત કરવામાં આવી છે. તો ઘણીવાર આ પ્રશ્ન પૂછાઈ ગયો છે. 344માં રાજભાષા સંબંધિત આયોગ અને સંસદની સમિતિ, રાજભાષા આયોગની માહિતી શેમાંથી મળે છે? તો 344માંથી. રાજ્યની રાજભાષાઓ, દાખલા તરીકે ભારતની રાજભાષાઓ હિન્દી છે, પણ ગુજરાતે એક હિન્દીને તો રાખવાની જ છે, પણ સાથે સાથે જે એની ક્ષેત્રીય ભાષા રાખવાની છે, તો દરેક રાજ્યને એવી પસંદગીની તક મળેલી છે, 345 મુજબ મળેલી છે. 346 મુજબ અનુચ્છેદ કે રાજ્ય રાજ્ય વચ્ચે અથવા રાજ્ય અને કેન્દ્ર વચ્ચે જે વ્યવહાર થશે એ કઈ ભાષામાં થશે એનું માપદંડ એની અંદર દર્શાવવામાં આવેલું છે. 348 મુજબ સર્વોચ્ચ ન્યાયાલય અને ઉચ્ચ ન્યાયાલયમાં થતા કાયદાઓ અને ખરડાઓ એમાં કઈ ભાષા વપરાશે એની જોગવાઈ છે. અને 351 મુજબ હિન્દી ભાષાના વિકાસ માટેના આદેશ, એટલે કે દરેક રાજ્ય એવો પ્રયત્ન કરશે કે હિન્દી ભાષાનો વિકાસ થાય, અને ભારત દેશની અંદર પણ એવો પ્રયાસ રહેશે કે હિન્દી ભાષાને વધુ ને વધુ પ્રોત્સાહન મળતું રહે. તો આ કર્ણાટક અને કેરળના લોકોએ કઈ ભાષાને રાજકીય ભાષાનો દરજ્જો આપવા માટે માંગ કરી છે? તો તુલુ ભાષા, એના વિશે આપણે ડિસ્ક્રિપ્ટિવ જોઈ જ લીધું છે. તુલુ ભાષા એ દ્રવિડ કુળની ભાષા છે. તો મુખ્યત્વે ક્યાં બે રાજ્યમાં બોલાય છે? તો કર્ણાટક અને કેરળની અંદર બોલાય છે. પદના અને યક્ષગણ
એ કઈ ભાષાના જાણીતા લોકગીતો છે? તો તુલુ ભાષાના છે, આપણે ઉપર જોયું હતું. ભારતીય બંધારણની કઈ અનુસૂચિમાં સત્તાવાર ભાષાઓની સૂચિબદ્ધ કરવામાં આવી છે, એટલે યાદી આપવામાં આવી છે? તો 8મી અનુસૂચિમાં. ભારતીય બંધારણની અનુસૂચિ 8માં વર્તમાનમાં કેટલી ભાષાઓ છે? તો વર્તમાનમાં 22 ભાષાઓ છે. પહેલાં કેટલી હતી? તો 14 ભાષાઓ હતી. વધારો કેટલો થયો? તો કે 8 ભાષાનો વધારો થયેલો છે. તાજેતરમાં ડગમારા જળવિદ્યુત પ્રોજેક્ટ માટે એક MOU કરવામાં આવ્યા છે. તો એ કયા રાજ્યમાં સ્થિત છે? તો યાદ રાખવાનું છે, બિહારની અંદર આ આવેલો છે ડગમારા જળવિદ્યુત પ્રોજેક્ટ. કઈ નદી ઉપર? તો કોશી નદી ઉપર આ જળ પ્રોજેક્ટ આવેલો છે. તાજેતરમાં કોરોના વાયરસના B.1.617.2 સ્ટ્રેનનો ડેલ્ટા વેરિયન્ટનું એક નવું સ્વરૂપ બહાર આવ્યું છે, અને એને ડેલ્ટા પ્લસ નામ આપવામાં આવ્યું છે, અથવા AY1, એટલે કે એન્યુઅલ યર 1, આપણે એવી રીતે યાદ રાખવાનું. બાકી હકીકતે એવું નથી, હકીકતે એનો કોડ છે, બરાબર? તો ડેલ્ટા પ્લસ અથવા AY1 એવા નામથી એને એનું સ્વરૂપ એવું બહાર પાડવામાં આવેલું છે. વિશ્વ રસીકરણ અને દુકાળનો સામનો કરવા માટેનો દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો 17 જૂનના રોજ. વિશ્વ મગર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 17 જૂનના રોજ જ ઉજવવામાં આવે છે. સિપ્રિયર બુક 2021 અનુસાર કયા દેશ પાસે સૌથી વધુ પરમાણુ શસ્ત્રો છે? તો રશિયા પાસે સૌથી વધુ પરમાણુ શસ્ત્રો છે, 6255 શસ્ત્રો છે. પણ પરીક્ષા લક્ષી એ આપણા માટે કંઈ ઇમ્પોર્ટન્ટ નથી, એટલે નેક્સ્ટ ક્વેશ્ચનને આપણે જવા દઈએ છીએ. સિપ્રી યરબુક 2021માં રશિયા પછી કયા દેશ પાસે સૌથી વધુ પરમાણુ શસ્ત્રો છે? તો એ અમેરિકા પાસે છે. સિપ્રી યરબુક 2021 અનુસાર ભારત પાસે કેટલા પરમાણુ શસ્ત્રો હોવાની સંભાવના છે? તો આપણા માટે આ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? તો 156 પરમાણુ શસ્ત્રો છે, કારણ કે ભારતને 56ની છાતી છે, બરાબર? 36ની છાતી નહીં, 56ની છાતી છે, એટલે આપણે 156 પરમાણુ શસ્ત્રો છે, એવી રીતે યાદ રાખવાનું. ખરેખર એવું કાંઈ ન હોય, આપણે યાદ રહી જાય. તાજેતરમાં કોણે યુદ્ધ ઇતિહાસને જાહેર કરવાની નીતિને મંજૂરી આપી દીધી છે? તો આપણા રાજનાથસિંહ છે, એને યુદ્ધ, આપણો જે યુદ્ધો થયેલા હોય એના ઇતિહાસને જાહેર કરવો હોય તો કરી શકાય, એના માટેની મંજૂરી આપી દેવામાં આવી છે. ઓટિસ્ટિક ગૌરવ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? 18 જૂનના રોજ. માઇક્રોસોફ્ટના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો સત્ય નદેલાની નિમણૂક કરવામાં આવેલી છે. આ પ્રશ્ન અગાઉ પૂછાઈ ગયો છે, આ વ્યક્તિ અગાઉ રહી ચૂકેલા છે, અને આપણા માટે ગર્વની વાત કહી શકાય, સત્ય નદેલા, બરાબર? ભારતીય જે માઇક્રોસોફ્ટના ચેરમેન તરીકે રહી ચૂક્યા હોય. માઇક્રોસોફ્ટની સ્થાપના બિલ ગેટ્સ અને પોલ એલન દ્વારા ક્યાં વર્ષે થઈ? 1975માં. તાજેતરમાં ADMM પ્લસની કેટલામી બેઠકનું આયોજન થયું છે? તો 8મી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ADMM પ્લસ વિશે કયા વિધાનો સાચા છે? તો એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો ADMM પ્લસ એ આસિયાન અને તેના 8 સંબંધ ભાગીદાર દેશનો એક મંચ છે, એક કાર્યક્રમ છે. ADMM પ્લસનું પૂરું નામ એશિયન SEAN ડિફેન્સ મિનિસ્ટર મિટિંગ પ્લસ, આવું એનું નામ છે, બરાબર? P+ આપેલું છે ADMMનું. આસિયાન ડિફેન્સ મિનિસ્ટર એટલે કે આમાં જે ડિફેન્સ મિનિસ્ટર છે, સંરક્ષણ મંત્રીઓ છે, એની જે કા મીટિંગ છે. ADMM પ્લસની પ્રથમ બેઠક છે એ વર્ષ 2010માં કઈ જગ્યાએ? તો કે વિયેતનામના હનોઈ ખાતે ભરાણી હતી. હાલમાં ADMM પ્લસમાં આસિયાન દેશો ઉપરાંત ઓસ્ટ્રેલિયા, ચીન, ભારત, જાપાન, ન્યૂઝીલેન્ડ, દક્ષિણ કોરિયા, રશિયા અને અમેરિકાનો સમાવેશ થાય છે. તો આ બધા વિધાનો છે મિત્રો એકદમ સાચા છે. તાજેતરમાં ભારતે કયા દેશને સૌર ઉર્જા ક્ષેત્રે લોન, બરાબર, અહીંયા લાઇન ને લોન ઓફ ક્રેડિટ એટલે કે આપણે લોન આપવાની જાહેરાત કરી છે? તો આપણે શ્રીલંકાને લોન આપવાની જાહેરાત કરી છે, જેથી એ સૌર ઉર્જા ક્ષેત્રે પોતાનો વિકાસ કરી શકે. વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી ક્યારે થાય છે? તો 19 જૂનના રોજ. વર્લ્ડ કોમ્પિટિટિવનેસ ઇન્ડેક્સ 2021 કઈ સંસ્થા દ્વારા બહાર પાડવામાં આવે છે? તો IMD દ્વારા બહાર પાડવામાં આવે છે. વિશ્વ સ્પર્ધાત્મક સૂચકાંક 2021 જે સૂચકાંક આવ્યો એમાં ભારત 64 દેશોમાં કેટલામાં ક્રમે હતું? તો 43માં ક્રમે આવ્યું. ગઈ વખતે 43મું હતું, આ વખતે 43મું જ છે. ગઈ વખતે પ્રથમ ક્રમે સ્વિટ્ઝરલેન્ડ જ હતું અને આ વખતે પ્રથમ ક્રમે સ્વિટ્ઝરલેન્ડ જ છે. તો એના પછીનો પ્રશ્ન આપણા માટે હલકો થઈ ગયો. અમેરિકન ડેટા ઇન્ટેલિજન્સી કંપની મોર્નિંગ કન્સલ્ટન્ટે હાથ ધરેલા એક સર્વે અનુસાર કયા નેતા પોતાના દેશમાં સૌથી વધુ લોકપ્રિયતા ધરાવે છે? તો આપણા નરેન્દ્ર મોદી. મોર્નિંગ કન્સલ્ટન્ટના 2021ના રિપોર્ટ અનુસાર શ્રી નરેન્દ્ર મોદી દેશમાં કેટલા ટકા લોકપ્રિયતા ધરાવે છે? તો દેશના લગભગ 66%, દેશના 66%. તમે વિચાર તો કરો, ભારતની વસ્તી કેવડી છે, બરાબર? કયા સ્થળેથી વિશ્વનો 3જા નંબરનો સૌથી મોટો હીરો મળી આવ્યો છે? તો બોત્સવાન ખાતેથી મળી આવ્યો છે, બરાબર? તો ઇટ્સ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ છે, 3જા નંબરનો સૌથી મોટો હીરો છે.
વિશ્વના સૌથી મોટા હીરાનું નામ જણાવો. તો કલીનન સૌથી મોટા હીરાનું નામ છે કલીનન, અને આ કેટલામો છે? ત્રીજા ક્રમનો છે. આ બોટસ્વાના છે એ દક્ષિણ આફ્રિકામાં આવેલું છે. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા નિર્મિત ઓક્સિજન પ્લાન્ટનું વર્ચ્યુઅલ લોકાર્પણ વિજયભાઈ રૂપાણી દ્વારા કરવામાં આવેલું છે. તાજેતરમાં વિજયભાઈ રૂપાણીએ કયા બંદર પર 485 મીટરની નવી જેટી નાખવાની દરખાસ્તને મંજૂરી આપી દીધી છે? તો નવલખી બંદર. તાજેતરમાં વિજય રૂપાણીએ કયા જિલ્લાના ગામોમાં દરિયાઈ ક્ષાર પ્રવેશ નિયંત્રણ અને જમીનની વધતી જતી ખારાશને અટકાવવા માટે 102 કરોડની યોજનાને મંજૂરી આપી છે? તો ગીર સોમનાથ જિલ્લાની. કયા દેશે કોરોના મહામારી સામે લડવા એક્સટેન્શન ઓફ હોસ્પિટલ્સ પ્રોજેક્ટ શરૂ કર્યો છે? તો એ ભારતે શરૂ કર્યો છે. કયા રાજ્યમાં ઓલિવ રિડલી કાચબાના રક્ષણ માટે ઓપરેશન ઓલિવિયા શરૂ કરવામાં આવ્યું છે? આવનાર જીપીએસસી માટે વેરી વેરી ઇમ્પોર્ટન્ટ બને છે, ઓડિશા રાજ્ય દ્વારા, બરાબર. પછી તાજેતરમાં જીએસટી કાઉન્સિલની કેટલામી બેઠક મળી? 44મી બેઠક મળી. કયા દેશમાં નાટો સમિટ 2021 યોજવામાં આવી હતી? તો બેલ્જિયમમાં. કયા દેશે લાકડાનો પ્રથમ ઉપગ્રહનું લોકાર્પણ કરેલું છે? તો ન્યૂઝીલેન્ડ દ્વારા. મિત્રો, આ નાટો સમિટ થઈને એની અંદર એવી જાહેરાત કરવામાં આવી હતી કે સંરક્ષણ ક્ષેત્રે આપણે જોઈએ તો આગળની દ્રષ્ટિમાં ભવિષ્યને જોઈએ તો ચીન દેશ છે એ આપણા માટે એક પડકાર સ્વરૂપ છે, બરાબર. કારણ કે એમની તાનાશાહી આપણે જોઈએ છીએ, એટલે નાટો સમિટની અંદર આવું કહેવામાં આવ્યું છે. તો એવો કદાચ પ્રશ્ન પૂછાઈ શકે, કઈ સમિટની અંદર આ ઉચ્ચારણ કરવામાં આવ્યું? કારણ કે આ જાહેરમાં ઉચ્ચારણ આવું કરવામાં આવ્યું એટલે થોડીક ઇફેક્ટિવ બાબત કહેવાય. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ વાયવા ટેકના કેટલામાં સંસ્કરણનું સંબોધન કર્યું? તો 5મા સંસ્કરણનું. તાજેતરમાં જીઓગ્રાફિક મેગેઝિને કયા સાગરને વિશ્વનો 5મો મહાસાગર કીધો? તો દક્ષિણ મહાસાગર. આવું હોત હવે આવવા માંડે. તાજેતરમાં ફાઓનું કેટલામું શસ્ત્ર ભરાણ? તો ફાઓનું વડું મથક ક્યાં આવેલું છે? તો રોમ ખાતે આવેલું છે, પહેલાં તો એ ઇમ્પોર્ટન્ટ છે. અને એનું 42મું સત્ર ભરાણું, સત્ર ઇમ્પોર્ટન્ટ નથી પણ એનું વડું મથક ક્યાં છે એ ઇમ્પોર્ટન્ટ છે. તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટ ઇનલેન્ડ શિપ્સ બિલ 2021ને મંજૂરી આપી. આ કાયદો કયા અધિનિયમનું સ્થાન લેશે? તો કે 1917નો જે એક્ટ હતો એનું સ્થાન લેશે. તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટે ડીપ ઓશન મિશનને મંજૂરી આપી છે, જે કયા મંત્રાલય અંતર્ગત આવે છે? તો પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયની અંતર્ગત આ કાર્ય કરે છે. તો મિત્રો, આ ભાગને આપણે અહીં પૂર્ણ કરશું અને મળશું ફરી એકવાર નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્ટે હેપી, જય હિન્દ, જય ભારત.